नमस्कार विद्यार्थी मित्रों, हूँ दिनेश आरेजा तमाम विद्यार्थी मित्रों स्वागत करूँ छूँ। मित्रों, आपणे पाठ 18 बिलश्य वाणी न कदापि मैं श्रुता दरनी वाणी मैं क्यारे सांपड़ी नथी ए भणी रह्या छीए, जेमां आपणे आगळना फकरानी जो बात करिए तो सौथी पहेलाना शब्दार्थ लईशुं। मित्रों, एतत् श्रुत्वा आ सांभळीने, एतत् श्रुत्वा आ सांभळीने स्वामीनः मालिकनु समाह्वानं स्वागत मद्भयात् मारा भयथी, मद भयात मारा भयथी आह्वानम आह्वान भोज्यम भोजन इत्यथम आ प्रमाणे सहसा एकाएक उच्च गर्जनस्य मोटी गर्जना प्रतिध्वनिना पड़गा वड़े उच्चैः मोटा आवाजे अन्ये अपि बीजापण पशवः पशुओ भयभीताः भयभीत पलायमानः पलायन करतो इदम अपठत आ बोलतो हतो अनागतम न आवनारु कुरुते करे छे शोभते शोभे छे सोच्यते ते शोक करे छे, सोच्यते ते शोक करे छे अत्र वने अहीं वनमा संस्थस्य मने वसता वसवू एटले रहेवू, वसवाट करवो, जरा एटले कड़पण समागता आवी गयू कदापि क्यारे न श्रुता सांपड़ी नथी। चलो मित्रों, अपने संस्कृत फकरो जोईए। अथ एतत् श्रुत्वा सिंहः अचिन्तयत्। हवे आ सांभळीने सिंहे विचार्यु, एतत् श्रुत्वा आ सांभळीने, अथ एटले हवे, अचिन्तयत् विचार्यु, हवे आ सांभळीने सिंहे विचार्यु, नूनम् एषा गुहा स्वामीनः सदा समाह्वानं करोति। नूनम् એટલે ખરેખર, એશ એટલે આ, નૂનમ એશા ખરેખર આ ગુફા સ્વામીનઃ સદા હંમેશા માલિકને સમાહવાનમ કરોતી આવકારે છે। ખરેખર આ ગુફા હંમેશા માલિકને આવકારે છે।
खरेखर आ गुफा हमेशा तेना मालिक ने आवकारे छे, बराबर। परंतु मदभयात न किंचित वदती, परंतु मदभयात मारा भय थी न किंचित कहीं बोलती नथी, परंतु मारा भय थी ते कहीं बोलती नथी, परंतु मदभयात न किंचित वदती, परंतु मारा भय थी ते कहीं बोलती नथी। तद अहम अस्य आह्वानम करोमी, तद अहम तो हूँ आने अस्य आने आह्वानम करोमी बोलाऊ छू, तो हूँ आने बोलाऊ छू, तो हूँ आने बोलाऊ छू। एवं सह बिले प्रविश्य मे भोज्यम भविष्यति, एवं सह आ प्रमाणे ते बिले दरमा प्रविश्य प्रवेशीने मे मारू भोज्यम भोजन भविष्यति थसे, आ प्रमाणे ते दरमा प्रवेशीने मारू भोजन थसे, आ प्रमाणे ते दरमा प्रवेशीने मारू भोजन थसे। इत्यथं विचार्य सिंहः सहसा शृगालस्य आह्वानं करोत्, इत्यथं आम विचारिने विचार्य आम विचारिने सिंह सहसा एकाएक शृगालस्य शियाळने आह्वानं करोत्, आह्वानं करोत् शियाळने बोलाव्यो। आम विचारीने सिंहे एकाएक शियाळने बोलाव्यो, आम विचारीने सिंहे एकाएक शियाळने बोलाव्यो। सिंहस्य उच्चगर्जनस्य प्रतिध्वना ध्वनिना सा गुहा उच्चैः शृगालम् आह्यत आह्वयत्। सिंहस्य सिंहनी उच्चगर्जनस्य मोटी गर्जनाना प्रतिध्वनिना पड़गाधी सा गुहा ते गुफा उच्चैः ऊंचा आवाजे शियाळने बोलावा लागी शृगालम् आह्वयत्, शियाळने बोलावा लागी। सिंहनी मोटी गर्जनाना पड़गाथी ते गुफा ऊंचे सादे शियाळने बोलावा लागी। अनेन अन्य अपि पशवः भयभीताः अभवन्, अनेन आथी अन्य पशवः बीजा पशुओ अपि पण भयभीताः अभवन् भयभीत थया, आथी बीजा पशुओ पण भयभीत थया। शृगालो अपि ततः दूरं पलायनं पलायमानः इमं पठत् इमं अपठत्। शृगालो अपि शियाळ पण त्यांथी ततः त्यांथी दूरं पलायमानः दूर पलायन करतो इमं अपठत् आ बोलतो हतो, शियाळ पण त्यांथी दूर पलायन करतो आ बोलतो हतो। એટલે જુઓ મિત્રો, વાર્તામાં શું કહે છે કે પેલા શિયાળે ખોટું ખોટું બરાબર સિંહને સંભળાવવા માટે ગુફાને કહેલું કે તને ખબર છે ને આપણા બંને વચ્ચે શરત થઈ છે કે તું હું જ્યારે જ્યારે પણ આવું ત્યારે તારે મને આવકારવાનો, પણ તું કંઈ બોલતી નથી એટલે હું બીજું ગુફામાં જતો રહીશ, બરાબર છે। તો એવી રીતે શિયાળ એ હકીકતમાં ગુફામાં સિંહ છે કે નહીં એની ખાતરી કરવા માંગતો હતો, એ માટેને એક આઈડિયા બરાબર દોડાવ્યો। તો સિંહનું આ પ્રમાણેનું વચન જ્યારે સાંભળ્યું ત્યારે ગુફામાં રહેલો સિંહ એ વિચારવા લાગ્યો કે આ ગુફા છે ને હંમેશા પોતાના સ્વામીને આવકારતી હશે, પણ અત્યારે કે હું અંદર ગુફામાં છું ને એટલે ગુફા મારાથી ડરે છે અને કંઈ બોલતી નથી, માટે લાવને હું જ બોલું।
હું જેને બોલાવું હું એને બોલાવીશ એટલે શિયાળ માની લેશે કે ગુફાએ ગુફા બોલે છે એટલે એ આ ગુફામાં આવશે બરાબર અને જેવું ગુફામાં આવશે એટલે તરત જ હું એનો શિકાર કરીશ અને બરાબર મને ભોજન મળી જશે તો આવું વિચારીને સિંહ છે ને એકાએક શિયાળને બોલાવે છે અને સ્વાભાવિક છે કે સિંહની ગર્જના કેટલી મોટી હોય એટલે ગુફામાં પેલા પડઘાઓ પડવા લાગે છે અને જ્યારે પડઘા પડે ત્યારે હવે અવાજમાં અનેક ગણો વધારો થાય અને એ પડઘા સાંભળીને આજુબાજુમાં રહેલા જે પશુ પક્ષીઓ છે પણ ભયભીત થઈ જાય છે અને શિયાળને ખાતરી થઈ જાય છે કે અંદર સિંહ છે અંદર શું ગુફામાં કોણ છે સિંહ છે એટલે હવે નજીક જવાય નહીં પણ ત્યાંથી એ ભાગી જાય છે અને જતા જતા બોલે છે ધ્યાન આપજો શું કહે છે અનાગતમ યહ કુરુતે સશોભતે સશોચ્યતે યો ન કરોતિ અનાગતમ વને અત્ર સંસ્થસ્ય સમાગતા જરા બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા યહ અનાગતમ જે ન આવનારું કુરુતે કરે છે સશોભતે તે શોભે છે જે ન આવનારું કરે છે તે શોભે છે યહ અનાગતમ ન કરોતી સશોચ્યતે જે ન અનાગતમ જે ન આવનારું ન કરોતી નથી કરતો જે ન આવનારું નથી કરતો સહશોચ્યતે તે શોક કરે છે શોચ્યતે એટલે શોક કરવો જે ન આવનારું કરે છે તે શોભે છે જે ન આવનારું કરતો નથી તે શોક કરે છે અત્ર વને આ વનમાં સંસ્થસ્ય વસતા રહેતા મને જરા ગડપણ સમાગતા આવી ગયું અહીં વનમાં વસતા મને ગડપણ આવી ગયું ગયડો થઈ ગયો આખી જિંદગી આમાં આ જંગલમાં જતી રહી એમ અહીં વનમાં વસતા મને ગડપણ આવી ગયું છે છતાં બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા મેં દરની વાણી ક્યારે સાંભળી નથી મેં ગુફાની વાણી ક્યારે સાંભળી નથી એટલે એનો અર્થ એ થયો કે મેં ક્યારે ગુફાને બોલતી જોઈ નથી અને આવી રીતે એ ત્યાંથી ચાલ્યો જાય છે તો અહીંયા મિત્રો આપણો પાઠ પૂર્ણ થાય છે હવે આપણે સ્વાધ્યાયની વાત કરીએ છીએ મિત્રો તો સ્વાધ્યાયમાં આપણને પ્રશ્નો આપેલા છે જેમાં ગુજરાતી ભાષામાં એટલે કે માતૃભાષામાં બરાબર આપણે જેના જવાબ આપવાના છે એ પ્રશ્નો કુલ 5 પ્રશ્નો છે પહેલો પ્રશ્ન આપણો છે સાંજના સમયે ગુફાને જોઈને સિંહે શું વિચાર્યું સાંજના સમયે એટલે સંધ્યા સમયે બરાબર છે ને સૂર્યાસ્ત સમયે ગુફાને જોઈને સિંહે શું વિચારેલું તો સ્વાભાવિક છે કે સિંહે વિચાર્યું કે આ ગુફામાં રાત્રે કોઈક પ્રાણી આવશે એટલે એનો વિચાર હતો કે આ ગુફામાં જ્યારે કોઈ પ્રાણી આવશે તેનો શિકાર કરી અને ભોજન મને મળી રહેશે તો ખરેખર આ ગુફામાં રાત્રે કોઈક પ્રાણી આવશે એવું એને વિચારેલું બીજો પ્રશ્ન ગુફાના સ્વામી શિયાળે ગુફા આગળ પગલાની નિશાની જોઈને શું વિચાર્યું શિયાળ જ્યારે ગુફા આગળ આવ્યું ત્યારે શિયાળે ગુફા આગળ પગલાની નિશાની જોયેલી તો એને શું વિચાર્યું તરત એને વિચાર્યું કે ભાઈ અહીંયા તો હું માર્યો જઈશ કેમ કે સાચે જ આ ગુફામાં સિંહ હશે કેમકે પગલાની છાપ કોની હતી સિંહની તો સાચે જ આ ગુફામાં સિંહ હશે એમ હું તારું છું તો હું શું કરું એનાથી બચવા માટે હું શું કરું મિત્રો તો ગુફાના સ્વામી શિયાળે ગુફા આગળ પગલાની નિશાની જોઈને વિચાર્યું અરે હું તો માર્યો જઈશ સાચે જ આ ગુફામાં સિંહ હશે એમ હું ધારું છું તો હું શું કરું
પ્રશ્ન ત્રીજો, ગુફાથી દૂર રહીને શિયાળે, ગુફાથી દૂર રહીને શિયાળે ગુફાને કઈ શરત યાદ કરાવી? તો ગુફાથી દૂર રહીને શિયાળે ગુફાને મોટા અવાજે કહ્યું કે હે ગુફા, શું તને યાદ નથી કે મેં તારી સાથે શરત કરી છે? કેવી શરત? કે જ્યારે હું બહારથી પાછો આવું ત્યારે તારે મને આવકારવો. કઈ શરત? મોટા અવાજે શું કહ્યું તું મિત્રો? હે ગુફા, શું તને યાદ નથી કે મેં તારી સાથે શરત કરી છે કે જ્યારે હું બહારથી પાછો આવું ત્યારે તારે મને આવકારવો? આવી શરત યાદ કરાવી. પ્રશ્ન ચાર, આ વાર્તા પરથી શો બોધ મળે છે? કયો બોધ મળે છે મિત્રો? તો આ વાર્તા પરથી આપણને આવનારી આપત્તિની જાણ થતાં તેમાંથી બચવાનો ઉપાય કેમ શોધવો તે આપણને આ વાર્તા શીખવે છે. કે આપણને જ્યારે ખબર પડે કે કોઈ આપત્તિ આવવાની છે તેમાંથી કેવી રીતે બચવું જોઈએ, બરાબર, એ આ વાર્તા આપણને શીખવે છે. શિયાળે જતા જતા શું કહ્યું? જ્યારે એને ખબર પડી ગઈ કે ગુફામાં સિંહ જ છે ત્યારે છેલ્લે એને જે આપણો શ્લોક છે ને અંદર ચોપડીમાં, બરાબર, પાઠ્યપુસ્તકની અંદર આ પાઠમાં છેલ્લે જે એક શ્લોક છે એનો અનુવાદ આપણે લખવાનો. જે ન આવનારું કરે છે તે શોભે છે અને જે ન આવનારું કરતો નથી તે શોક કરે છે. અહીં વનમાં રહેતા મને ઘડપણ આવી ગયું, વૃદ્ધાવસ્થા આવી ગઈ, છતાં મેં ગુફાની વાણી ક્યારેય સાંભળી નથી. હવે એના પછી મિત્રો આપણને છ વાક્યો આપ્યા છે સંસ્કૃતમાં. હવે જો તમે સારી રીતે સમગ્ર પાઠનું ભાષાંતર અનુવાદ સારી રીતે કરશો તો અહીં આપણને છ વાક્યો આપ્યા છે અને એ છે છ વાક્યોનો આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનો છે. જો અતઃ અત્રૈવ નિગુઢો ભૂત્વા તિષ્ઠામિ, આ પહેલું વાક્ય છે. આથી અત્રૈવ, આથી હું અહીં જ નિગુઢો છુપાઈને, નિગુઢો ભૂત્વા છુપાઈને તિષ્ઠામિ રહું છું. આથી હું અહીં જ છુપાઈને રહું છું. બીજું વાક્ય છે, નૂનમ અસ્મિન બિલે સિંહ ઇતિ તર્કયામિ. નૂનમ એટલે ખરેખર, અસ્મિન બિલે આ દરમાં, સિંહ છે, ઇતિ તર્કયામિ એમ હું ધારું છું. ખરેખર આ દરમાં સિંહ છે એમ હું ધારું છું. યદિ ત્વમ માં ન આહ્યસી તરહી અહમ દ્વિતીયમ બિલમ યાસ્યામિ. યદિ ત્વમ, જો તું માં મને ન આહ્યસી નહીં બોલાવે તરહી તો અહમ હું દ્વિતીયમ બિલમ બીજા દરમાં યાસ્યામિ જતો રહીશ. જો તું મને નહીં બોલાવે તો હું બીજા દરમાં જતો રહીશ, બીજી ગુફામાં જતો રહીશ. ચોથું વાક્ય, એવમ સહ બિલે પ્રવિશ્ય મે ભોજ્યમ ભવિષ્યતિ. આમ તે દરમાં પ્રવેશીને, એવમ સ આમ તે બિલે દરમાં પ્રવિશ્ય પ્રવેશીને મે ભોજ્યમ ભવિષ્યતિ, મારું ભોજન બનશે. આમ તે દરમાં પ્રવેશીને મારું ભોજન બનશે. પાંચમું વાક્ય, અનેન અન્ય અપી પશવઃ ભયભીતાઃ અભવન. અનેન આનાથી અન્ય પશવઃ બીજા પશુઓ, અપી પણ, ભયભીતાઃ અભવન ભયભીત થયા. આનાથી બીજા પશુઓ પણ ભયભીત થયા. બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા. દરની વાણી મેં ક્યારેય સાંભળી નથી. ગુફાની વાણી મેં ક્યારેય સાંભળી નથી. સાથે સાથે એક પ્રશ્ન બીજો પણ છે, અવ્યય
આપણને અવ્યય પદો આપેલા છે અને એનો ગુજરાતીમાં શું અર્થ થાય આપણે લખો લખવાનો છે. જો યદા, યદા એટલે જ્યારે, તદા એટલે તે પ્રમાણે, તેમ ત્યારે પણ થાય, યદા તદા, સોરી અહીંયા છે તથા, માફ કરજો, તથા છે, તથા એટલે તેમ અથવા તો તે પ્રમાણે, તદા હોય તો ત્યારે, યદા હોય તો જ્યારે, તદા હોય તો ત્યારે. કૂત્ર ક્યાં, કૂત્ર ક્યાં, ઇતઃ અહીંથી, ઇતઃ અહીંથી, સર્વદા હંમેશા, સર્વદા હંમેશા. હવે જુઓ મિત્રો, સ્વાધ્યાયની અંદર પણ આપણે આગળ જોઈએ કે આપણને એક પ્રશ્ન આપેલો છે, એના ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સાચો વિકલ્પ આપણે શોધીને લખવાનો છે. કીદશ સિંહ વને ઇતઃ તતઃ પરિભ્રમણમ અકરોત. સિંહ વનમાં આમથી તેમ કીદશ કેમ ભ્રમણ કરતો હતો? તો આપણે બધાને ખબર છે કે એને ખૂબ જ ભૂખ્યો હતો, ખૂબ જ ભૂખ લાગી હતી અને થાક્યો હતો પણ ખરો, એટલે ક્ષુધાર્તઃ. જવાબ શું આવશે મિત્રો? ક્ષુધાર્તઃ. બીજો પ્રશ્ન, શૃગાલસ્ય નામ કિમ આસીત? શિયાળનું નામ શું હતું? દધીપુચ્છઃ. શું નામ હતું મિત્રો? દધીપુચ્છઃ. ત્રીજો પ્રશ્ન, શૃગાલસ્ય ગુહાયામ કહ પ્રવિષ્ટઃ? શિયાળની ગુફામાં કોણ પ્રવેશ્યું? તો કોણ શિયાળની ગુફામાં ઘૂસી ગયું હતું ભાઈ? સિંહ, એટલે સિંહ. પછીનો પ્રશ્ન છે જો મિત્રો, એક વાક્યને સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર લખો, એટલે સંસ્કૃત ભાષામાં જ આપણે જવાબ લખવાના છે. સૂર્યાસ્ત સમયે સિંહ કિમ, સૂર્યાસ્ત સમયે સિંહ કિમ અપશ્યત? સૂર્યાસ્ત સમયે સિંહે શું જોયું? તો શું જોયું તો મિત્રો? એકામ મહતીમ ગુહામ, એક મોટી ગુફા. તો સૂર્યાસ્ત સમયે સિંહ એકામ મહતીમ ગુહામ અપશ્યત. સૂર્યાસ્ત સમયે સિંહ એકામ મહતીમ ગુહામ અપશ્યત. બીજો પ્રશ્ન, શૃગાલ કશ્ય પદ પદ્ધતિમ અપશ્યત? શિયાળે કોના પગલાની છાપ જોઈ? કોના પગલાની છાપ હતી? એ સિંહની. તો શૃગાલ સિંહસ્ય પદ પદ્ધતિમ અપશ્યત, શૃગાલ સિંહસ્ય પદ પદ્ધતિમ અપશ્યત. પ્રશ્ન ત્રીજો, શૃગાલસ્ય વચનમ શ્રુત્વા સિંહ કિમ અકરોત? શિયાળના વચન સાંભળીને સિંહે શું કર્યું? તો સિંહે શું એકાએક શિયાળને બોલાવ્યો. તો શૃગાલસ્ય વચનમ શ્રુત્વા સિંહ સહસા શૃગાલમ આહવયત. શૃગાલસ્ય વચનમ શ્રુત્વા સિંહ સહસા શૃગાલમ આહવયત. આહવાન કર્યું ને, બોલાવવું, આહવાન કરવું એટલે. ચોથું, બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા ઇતિ વાક્યમ કહ વદતિ? આ વાક્ય કોણ બોલે છે? તો શૃગાલ, શૃગાલ વદતિ. કોણ? બરાબર છે. તો બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા ઇતિ વાક્યમ શૃગાલ વદતિ. પછી મિત્રો તમે જુઓ કે આપણને કેટલાક વાક્યો આપેલા છે. હવે પાઠના જ વાક્યો છે, એ પાઠના વાક્યોને આપણે ઘટનાક્રમ અનુસાર ગોઠવવાના છે. બરાબર છે. પહેલાં કઈ ઘટના આવે છે, પછી બીજી કઈ ઘટના આવે છે, જેમ વાર્તાના આધારે એ વાક્યોને આપણે ગોઠવવાના છે. બાજુમાં મેં તમને નંબર આપી દીધેલા છે, એ પ્રમાણે તમારે જાતે થોડી મહેનત કરી દેવાની. બરાબર ને? જાતે વિચારીને એ વાક્યોને ક્રમમાં તમારે ગોઠવવાના છે. હવે એના પછી આપણે વાત કરીએ.
आपने यहाँ पांच शब्दों आपेला छे ने पांचे पांच शब्दों में कृदंत नो प्रकार कयो छे ते आपने लखवानू छे। पहलो शब्द छे दृष्टवा। हवे जो ज्यारे तमे दृष्टवा संबंधक भूतकृदन छे, संबंधक भूतकृदन, भूतवा भूतवा जे छे ए पण संबंधक भूतकृदंत ज छे। विचिंत्य तो विचिंत्य छे ए पण संबंधक भूतकृदंत ज छे। कर्तुम हेत्वर्थ कृदंत छे अने प्रविश्य ए संबंधक भूतकृदंत छे। पछीनो प्रश्न छे स्म प्रयोगेण क्रियापदानी परिवर्तयत। हवे आपने चार शब्दों आपेला छे अने चारे चार शब्दों जे छे यस्तन भूतकाळना छे, एमांथी आपणे स्मनो प्रयोग करीने वर्तमान कालना बनावाना छे। तो अचिंतयत तो चिंतयति स्म, अचिंतयत चिंतयति स्म, अगच्छत गच्छति स्म, अगच्छत गच्छति स्म, अपठत पठति स्म, अपठत पठति स्म, अने अवसत अवसत तो वसति स्म। आ उपरांत अहीं आपने समास आपणे ओळखावानो छे। चार शब्दों आपेला छे। पहेलो शब्द छे सूर्यास्तः, तो षष्ठी तत्पुरुष समास छे। कयो समास छे मित्रो? षष्ठी तत्पुरुष समास छे। बीजो शब्द छे पद पद्धति, तो ये पण षष्ठी तत्पुरुष समास छे। त्रीजो जे छे भयभीताहा, भयभीताहा तो ये तृतीय तत्पुरुष समास छे मित्रों। अने चौथो शब्द जे छे गर्जन प्रतिध्वनि, गर्जन प्रतिध्वनि तो ये पण षष्ठी तत्पुरुष समास छे। तो मित्रों आवी रीते आपणे आपणो आ पाठ पूरो थाय छे। नवा वीडियो में आपणे नवा पाठ साथे मळीशुं मित्रों।